नમસ્કાર આપ જોઈ રહ્યા છો લાઈવ 24 ન્યૂઝ હું છું આપની સાથે નિધિ આપણા હિન્દુ શાસ્ત્રમાં લગ્નને બે પરિવારોનું જોડાણ કહેવામાં આવે છે ત્યારે ઘણીવાર બે આત્માઓનું જોડાણ તો થઈ જાય છે પરંતુ બે પરિવારોનું જોડાણ નથી થઈ શકતું જેનું કારણ સમાજ લવ મેરેજ એટલે કે પ્રેમ લગ્નને માને છે છોકરા અને છોકરીને એકબીજા ગમી ગયા તો બંનેને સાથે જીવન વ્યતીત કરવું હોય છે પરંતુ બે પરિવારો માનતા નથી હોતા જેને કારણે યુવક અને યુવતી ભાગી જવાનું પણ વિચારતા હોય છે આવા ઘણા કિસ્સાઓ સામે આવ્યા છે જ્યાં યુવક યુવતીને લઈને ભાગી જાય છે અને પરિવારવાળા જોતા રહી જાય છે ત્યારે આવા જ કિસ્સાઓને લઈને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક બયાન આપવામાં આવ્યું છે જે છોકરીઓ ભગાડી જવામાં કંઈક ફરીથી જોવું જોઈએ બધાનો સ્ટડી કરવો જોઈએ કે જેથી કરીને મા બાપની અંદર સહમતિ થાય એવું કંઈક થઈ શકે બંધારણ આપણને ક્યાંય ના નડે તો એના માટે એક સ્ટડી કરીશું અને એની અંદર આપણે સારામાં સારું જો રિઝલ્ટ લાવી શકાય તો એનો પ્રયત્ન પણ આપણે કરીશું ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું કે આના પર સ્ટડી કરવાની જરૂર છે અને તે ભવિષ્યમાં તેનો પ્રયાસ કરશે ત્યારે ભારતીય બંધારણ જ્યારે એક છોકરી યુવા અવસ્થામાં પ્રવેશે છે એટલે કે 18 વર્ષની થાય છે ત્યારે એને આઝાદી હોય છે ખુદ તેના ડિસિઝન લેવાની ત્યારે તેનું જીવનસાથી કોણ હશે તે પોતે જ નક્કી કરી શકે છે ત્યારે ભારતીય બંધારણમાં કલમ 19માં અભિવ્યક્તિની સ્વતંત્રતાનો અધિકાર છે અને અનુચ્છેદ 21માં વ્યક્તિગત જીવનને ગૌરવપૂર્ણ જીવવાનો અધિકાર ત્યારે અહીંયા વકીલોનું પણ અલગ અલગ બયાન સામે આવી રહ્યું છે કોઈ કહી રહ્યું છે છોકરીની લગ્નની ઉંમર 21 વર્ષ કરી દેવામાં આવે તો છોકરી મેચ્યોર થઈ શકે જેના કારણે આવું કૃત્ય ન કરે ત્યારે અમુકનું એવું કહી રહ્યા છે કે માતા પિતાની જો પરવાનગી લેવામાં આવે તો આ પ્રેમ લગ્ન કહેવાય જ નહીં જો કે વાત પણ સાચી છે એક ત્રીજી શ્રેણીમાં જ આવે છે જેમાં તેને આપણે લવ વિથ અરેન્જ મેરેજ કહીએ છીએ સીએમએ બિયાન આપ્યું એ બરાબર છે પણ કાયદો એવું કહે છે કે જ્યારે પુપ્ત વયની છોકરી થઈ ગઈ હોય અને 21 વર્ષનો છોકરો થઈ ગયો હોય તો જો એમને વોટ આપવાનો અધિકાર પડતો હોય તો લગ્ન કરવાનો અધિકાર છે એમાં મા બાપની સંમતિની જરૂર નથી પણ આ અત્યારે બનાવ બધા બહુ બને છે એટલે જો સંમતિ લેવામાં આવે તો સમાજ એના માટે રાહત રહે છોકરીઓ ભાગી જાય છે એ મા બાપની મોટા મોટી ભૂલ છે એમની છોકરી ઘરમાં ક્યારે જાય છે ક્યારે આવે છે એમની પાસે મોબાઈલ છે તે મોબાઈલ ક્યાંથી લાવે છે કપડાં ક્યાંથી લાવે છે એ બધી તપાસ રાખતા નથી એટલે મા બાપ જો એના પર અંકુશ રાખશે તો આવું ઓછું બનશે બંધારણમાં ચેન્જીસ કરવા બહુ મુશ્કેલ છે પણ એની ઉંમર તમે ઓછી કરો 18 છે એ તમે 16 કરો તમે એ શક્ય છે 21 વર્ષ કરશે તો બહુ ટાઈમ હોય તો પછી કેસો વધશે ઉપરથી એટલે છોકરીની ઉંમર જે 18 વર્ષે આપણે પુપ્ત ગણીએ છીએ એને 16 કરો તો કિસ્સો આવા કેસો ઓછા થશે એ લોકો કંઈ કરશે તો છોકરાની આઝાદી તો છીનવાઈ જવાની છે પહેલાં તો મેરેજ માટેની એક 18 વર્ષની ઉંમર નક્કી કરેલી છે એ બરાબર છે બરાબર પણ એની અંદર જો કાયદો એવો લાવવામાં આવે કે મેરેજ માટે છોકરીના ફાધર ફાધરની સહીની જરૂર પડે તો એ તો પહેલાં મેરેજ શક્ય જ નથી લવ મેરેજ એને પછી કહેવાય જ નહીં બરાબર પછી એજ કદર વધારવાનો ઈરાદો હોય કે 21 વર્ષની ઉંમર કરવી જોઈએ તો એ ચલો વ્યાજબી છે 21 વર્ષની ઉંમર કરવી જોઈએ વ્યાજબી એટલા માટે મારું મંતવ્ય છે કે 21 વર્ષની ઉંમર પ્રમાણે એનામાં મેચ્યોરિટી થોડી 18 વર્ષથી ઉપરની ઉંમર હોય એટલે મેચ્યોરિટી થોડી એની વધી જતી હોય છે એટલે સાચા ખોટાનો એ પોતે નિર્ણય લઈ શકે છે તો એના એ રીતે આગળ વધી શકે છે કે ભાઈ એને મેરેજ હું આ રીતે કરી રહ્યો છું યોગ્ય છે કે નહીં પણ એમાંય મા બાપની સંમતિની જરૂર કોઈ હોતી જ નથી કારણ કે એ ફ્રીડમ છે વ્યક્તિ આઝાદી છે એની ઉંમર બરાબર છે એટલે એની રીતે એ મેરેજ કરી શકે છે એની અંદર મા બાપની કોઈ સંમતિની કોઈ જરૂર નથી એટલે કાયદો કદાચ આવતો હોય તો એ ખોટી વાત છે એની જરૂર જ નથી પણ એ તો રહ્યા જ નહીં ને એની ઉંમર વધી ગઈ હોય એની જે રાખવામાં આવેલી છે 18 વર્ષની કઈ 21 વર્ષની માનો કે કર તો એ 18 વર્ષની ઉપર હોય નક્કી કરેલી તો 18 વર્ષ ઉપર તો સાચું ખોટા નિર્ણય એને ખબર પડે જ છે એ તો કાયદો છે જ અમે કે એની એનો પોતે પોતાનો નિર્ણય લઈ શકે છે બરાબર છે અને 21 વર્ષ નક્કી કરવામાં આવ્યું તો એને ખબર પડે છે તો પછી આમાં મા બાપની સંમતિની કોઈ જરૂર હોતી જ નથી અને મા બાપની સંમતિથી જો મેરેજ થવા લાગે લવ મેરેજને તો પછી લવ મેરેજ કહેવાય જ કેવી રીતે કોઈ મા બાપ પોતે થોડા તૈયાર મારી છોકરી લવ મેરેજ કરે આમાં કેવું કે લગ્નનો અધિકાર બંધારણે આપેલો છે એ બંધારણના અધિકાર પ્રમાણે માતા પિતાની સહી રાખવાની ફરજિયાત કરવામાં આવ્યું એ આપણું બંધારણ આપણને આપતું નથી કારણ કે એ લોકો 18 વર્ષના પુખ્ત વયના હોય એટલે સ્વતંત્રતા મળેલી હોય છે પણ એવું બની શકે કે જે લગ્નની ઉંમર છોકરીની 18 વર્ષ છે એની જગ્યાએ
20 વર્ષ કરવામાં આવે અને છોકરાની 22 વર્ષની કરવામાં આવે તો ઘણા બધા આ જે કિસ્સાઓ બને છે માતા પિતાની પરવાનગી વગર જે છોકરા મેરેજ કરે છે એમાં આ તો ઉડતા ડિસ્પ્યુટ ઊભા થશે. કોઈ છોકરીને છોકરો પસંદ આવી ગયો તો એને લગ્ન કરવા છે, પણ બીજી કાસ્ટનો હોય તો એને તકલીફમાં પડી શકે છે. કારણ કે એને અધિકાર આપેલો છે કે મારે મારી સ્વતંત્રતા, જે યુવાન ગમતો હોય એની જોડે લગ્ન કરવાનો બંધારણીય અધિકાર આપેલો છે. બંધારણનો ચેન્જીસ આવે નહીં, પણ આ ઉંમરનો જે મેં કહ્યું કે જે છોકરીની 18 વર્ષની હોવી જોઈએ એની જગ્યાએ 21 વર્ષ કરવામાં આવે તો ઘણું બધું એને એ માઇનોરિટી એટલે કે એ પુખ્ત વયની થઈ જાય એટલે 21 વર્ષ સુધી એ પોતાનું સમજી શકે છે કે મારે આને જોડે લગ્ન કરવું કે ના કરવું. હવે અહીંયા જે એમને આ વાતને રજૂ કરી છે સરકાર સમક્ષ, એવા એસપીજી ગ્રુપ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તેઓ પ્રેમ લગ્નના વિરુદ્ધમાં નથી, પરંતુ જે અત્યારે લવ જિહાદના કિસ્સાઓ ચાલી રહ્યા છે તેના વિરુદ્ધમાં છે. ત્યારે લવ જિહાદનો મતલબ થાય છે લગ્નની લાલચે ધર્મ પરિવર્તન કરાવવું. ત્યારે ગુજરાત સરકારે આના પર કાયદો અમલી કર્યો છે, જેમાં સગીર યુવકને 7 વર્ષ સુધીની સજા અને રૂપિયા 3 લાખ દંડની જોગવાઈ છે. ત્યારે આ કાયદા પછી પણ છોકરીઓનું ભાગીને લગ્ન કરવાનું ઓછું નથી થયું. એસપીજીના પાટીદાર સ્નેહ મિલન કાર્યક્રમની અંદર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે એવું કહ્યું હતું કે જે તમે અમે છેલ્લા 3 વર્ષથી જે પાટી જે દીકરીઓ સર્વે સમાજની, એકલા પાટીદાર સમાજની વાત નથી, પણ જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે તો એ લગ્નના એક્ટમાં સુધારો કરવા માટે જો બંધારણમાં કંઈ જોગવાઈ થશે તો ચોક્કસ એ દિશામાં કામ કરીશું. કારણ કે આ એકલા પાટીદાર સમાજનો પ્રશ્ન નથી, કોઈ જ્ઞાતિનો પ્રશ્ન નથી, સર્વ ધર્મનો પ્રશ્ન નથી. તમામ મા બાપ છે એ બધાની ફરિયાદ છે. છેલ્લા 3 વર્ષથી અમે આ સંગઠન ચલાવીએ છીએ તો દરેક મા બાપની અમને ફરિયાદ છે કે લાલજીભાઈ કંઈ પણ કરો, પણ મા જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે તો એ પરિવાર આખો તૂટી જાય છે, સમાજની અંદર વર્મે શું ઊભું થાય છે અને ઘણી અંદર બહુ મોટી બબાલો થઈ જતી હોય છે. તો આમાં સુધારો કરવા માટેની વાત અમે લગભગ 1 વર્ષ પહેલા માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી હતી. માનનીય કાયદા મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબને પણ રજૂઆત કરી હતી કે કાયદામાં સુધારો લાવો, જેથી કરીને અસામાજિક તત્વો, જે આપણી 18 વર્ષની નાની દીકરીઓ હોય અને જે સ્કૂલ કોલેજમાં ભણતી હોય એની ઉંમર 18 વર્ષથી ઉપર થાય, તરત આ લોકો રાહ જોઈને બેઠા હોય છે કે ક્યારે એમની 18 વર્ષ ઉંમર થાય અને કોર્ટ મેરેજ કરીને ફોસલાવીને ભગાડી જાય છે. તો આવા તમામ અસામાજિક તત્વો એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. કારણ કે અમે કોઈ કોર્ટ મેરેજ કે લવ મેરેજના વિરોધી નથી, પણ જે લોકો આ રીતે ફસાવે છે, લવ જેહાદના કિસ્સાઓ પણ તમે જોયું, તો અમારું જ અભિયાન હતું એસપીજીનું કે લવ જેહાદની અંદર આમાં કડકમાં કડક સજા કરવામાં આવે. તો એમાં પણ અમે સફળ થયા છીએ અને સારું એવું સરકારે એમાં સ્ટ્રીક્ટલી બધા નિયમો બનાવી દીધા છે. તો આમાં પણ જ્ઞાતિ જ્ઞાતિમાં કે ધર્મની અંદર કે જે પણ એકબીજાના જ્ઞાતિ સિવાયના જે મેરેજો થતા હોય છે એમાં પણ જે અસામાજિક તત્વો હોય અને આ રીતે ખોટી રીતે ફસાવી પોતાનો અલગ બિઝનેસ બતાવે, ખોટી વાતો કરીને ફસાવી જે લોકો લઈ ગયા હોય એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને લગ્નની નોંધણીની અંદર મા બાપ અથવા તો લોહીનો સંબંધ હોય એવા વ્યક્તિની સહી અંદર રાખવામાં આવે એવી અમે વિનંતી કરી હતી. તો એના અનુસંધાને માનનીય મુખ્યમંત્રીશ્રીએ ચર્ચા કરી હતી સ્નેહ મિલનની અંદર. તો સર તમારા મતે આમાં શું ચેન્જીસ થવા જોઈએ, કઈ રીતે ચેન્જીસ થવા જોઈએ? અમારા મતે એવું છે કે કારણ કે 18 વર્ષની દીકરી હોય એ હજી તો 10માં 11માં ભણતી હોય ને જીવન કેવી રીતનું, લગ્ન જીવન કઈ રીતનું હોય, સંસાર કઈ રીતનો હોય, કયો માણસ છેતરી જાય એવી કઈ ખબર જ ના પડતી હોય. તો લગ્નની ઉંમરમાં વધારો કરવાની જે છેલ્લા 5 વર્ષથી વાત ચાલી રહી છે તો 18 વર્ષને બદલે 21 વર્ષ કે 22 વર્ષની ઉંમર કરવામાં આવે તો થોડી મેચ્યોર થાય, કારણ કે એ સિવાય એને ખબર જ ના પડે. તો ઉંમરમાં વધારો કરવામાં આવે અને જે લોકો ફસાવીને લગ્ન કરીને ભાગી જાય છે, ખોટી વાતો કરેલી હોય છે, એમના વિરુદ્ધમાં કડકમાં કડક સજા કરવામાં આવે. જો આ બંને નિયમમાં કાયદામાં સુધારો કરવામાં આવે તો ચોક્કસ આમાં પરિણામ સારું એવું મળી જાય એમ લાગે છે. તો સર તમે લવ મેરેજના વિરોધમાં નથી, પરંતુ જે ભાગીને મેરેજ કરે છે એના વિરોધમાં છે? હા, અમે લવ મેરેજના વિરોધમાં કોઈ હોય જ ના શકે, કારણ કે લવ મેરેજ કરવા અને ઉંમરલાયક વ્યક્તિઓ જો એકબીજાને પસંદ કરતા હોય, ચાહે કોઈ પણ જ્ઞાતિ ના હોય, કોઈ પણ ધર્મ ના હોય, તો સમજુ વ્યક્તિ હોય તો એકબીજાને સમજી શકે છે. પણ આ રીતે ખોટા લવ મેરેજ કરે છે અને કાયદાનો બિલકુલ દુરુપયોગ કરે છે એવા લોકોમાં સખ્ત ન સખ્ત સજા કરવામાં આવે એના અમે તરફેણમાં છીએ. બાકી લવ મેરેજના વિરોધમાં કોઈ ના હોય.
ત્યારે આજની જનરેશન પણ આ મુદ્દાને લઈને સજાગ જોવા મળી રહી છે. એક યુવક દ્વારા કહેવામાં આવ્યું કે માતા પિતાની પરવાનગી લવ મેરેજ માટે જરૂરી છે. ત્યારે જો આવા વિચારો જ આવી માનસિકતા જો આજના યુવક યુવતીમાં આવી જાય તો ક્યાંક ને ક્યાંક આવા કિસ્સાઓ થતા અટકી શકે છે. હેલો, મારું નામ મીત છે અને સીએમ સાહેબે જે હમણાં વાત કરી છે કે જે ઠરાવ બહાર પાસ પાડવાની જે વાત કરી છે કે લવ મેરેજ કેવી કન્ડિશન હોય એમાં પેરેન્ટ્સની હવે પરમિશન લેવાની જરૂરી રહેશે. મારા હિસાબે એ વસ્તુ ખરેખર સારી છે, ભલે મારો પોતાનો મંતવ્ય છે. કારણ કે અહીંયા અત્યારે જ્યારે જોઈ રહ્યા છે સમાજમાં લવ મેરેજ અને એના પછી તાત્કાલિક ધોરણે છૂટાછેડાની એ બધી કન્ડિશનો વધી રહી છે. જ્યારે અર્લી એજમાં અથવા તો મારા પેરેન્ટ્સના કે એમના પેરેન્ટ્સના એજ કે એ એરામાં અરેન્જ મેરેજ સ્ટેબલ ગણાતા હતા, હજી પણ સ્ટેબલ ગણાય છે. એટલે જો પોતાનો જ પાર્ટનર છે તે છતાં પણ ડિવોર્સ જેવી કન્ડિશન આવી રહી છે, મતલબ ક્યાંક ને ક્યાંક સમજમાં એમાં તકલીફ હોઈ શકે છે. એટલે મારું એવું માનવું છે કે જ્યાં સુધી એ વસ્તુ પેરેન્ટ્સના હાથમાં છે અથવા તો એ દોરી જ્યાં સુધી પેરેન્ટ્સના હાથમાં છે ત્યાં સુધી સચવાયેલી છે. એટલે મારા હિસાબે તો 100% એવું હોવું જ જોઈએ કે પેરેન્ટ્સની કન્ડિશન હેઠળ અથવા એમના હા કે ના હેઠળ જ તમારે કોઈ સ્ટેપ લેવું જોઈએ. તો એક ફેમિલીમાં પણ એ દરાર ના આવે, અધરવાઇઝ તમે લવ મેરેજ કરશો તો પછી એક ફેમિલીને છૂટી પડવી પડશે. જ્યારે એ વ્યક્તિઓ સાથે તમે 25 કે 30 વર્ષ ગાળ્યા છે, જ્યારે એ વ્યક્તિ જે નવું આવ્યું છે તમારા જીવનમાં એના સાથે મેક્સ ટુ મેક્સ 5 વર્ષ કે 7 વર્ષ હશે. તો આઈ ગેસ આ કન્ડિશન સારી છે કે સાહેબે જે પ્રમાણે કીધું. સો ઇફ લાવી બી દેશો નો કાયદો તો છોકરીઓની ફ્રીડમનું શું કે 18 યર્સ પછી એમને જે ફ્રીડમ મળે છે, ક્યાંકની ક્યાંક ફ્રીડમ ઉપર તો સવાલ છે જ ને કે બધી વસ્તુ મધર ફાધરની સાંભળવી પડશે. ઇફ એ છોકરો સારો નથી સ્ટીલ એના જોડે મેરેજ કરવા પડશે તો એની ફ્રીડમનું શું? હું એવું માનું છું કે ફ્રીડમની સામે લાઈફ ટાઈમ કમ્પેર કરીએ તો કદાચ ફ્રીડમ ક્યાંક નાની પડી જાય છે. તમે તમારી ફ્રીડમ એક ટાઈમે પરમાનન્ટ ચૂઝ નહીં કરો, પણ એક ટાઈમે જ્યારે લાઈફ ટાઈમ માટે તમે એ ચૂઝ કરશો કે મારું લાઈફ કમ્ફર્ટેબલ છે, હેપી છું હું લાઈફમાં, મારા પેરેન્ટ્સ હેપી છે. અને મારું તો એવું જ માનવું છે કે જનેતા કરતાં વધારે હેપી કોઈને રાખવાનું આપણું હાથમાં કે હકમાં છે નહીં. એટલે મારા હિસાબે તો એવું હોવું જોઈએ. ફ્રીડમ હા છે, એવું પોસિબલ નથી કે ફ્રીડમ સાથે જતી રહેશે. જો તમે લવ મેરેજ જ કરો છો અથવા અરેન્જ મેરેજ તો એવું આજકાલ કન્ડિશન નથી જે 90s કે એવા થતી હતી કે સાવ તમને ડોમિનેટ કરવા આપવા. આઈ ગેસ ફ્રીડમ એવી રીતે સાવ જતી રહેતી નથી. તમારા મંતવ્ય પ્રમાણે આ વસ્તુ થવી જોઈએ. હા, મારા હિસાબે આ થવી જોઈએ. માતા પિતા તેમની છોકરીઓને લાડથી ઉછેરે છે ત્યારે અમુક છોકરીઓમાં મા બાપને મૂકી દે છે ખાલી અમુક વર્ષ યા મહિનાના પ્રેમ માટે. બાળપણથી જેને ઉછેરી છે, જેને ચાલતા શીખવાડ્યું છે, તેને જ છોકરીઓ 2-3 મહિનાના કે અમુક મહિનાના કે વર્ષના પ્રેમ માટે એટલી ખરાબ રીતે તરછોડી દે છે કે આપણા રૂવાટા ઊભા થઈ જાય. ત્યારે છોકરાને પણ અહીંયા છોકરીને સમજાવવું જોઈએ કે તું આવું ના કરીશ, તારા માતા પિતાની પરવાનગી જરૂરી છે. ત્યારે અહીંયા માનસિકતા માતા પિતાને પણ સુધારવાની જરૂર છે. છોકરી જ્યારે કોઈને પ્રેમ કરે છે ત્યારે એક સ્ટેજ પર છે જ્યાં તેને સારા ખોટાની ખબર પડે છે. એ યુવા અવસ્થા જેવી છે જેના કારણે આવું કૃત્ય થઈ જતું હોય છે. પરંતુ અહીંયા માતા પિતાને પણ છોકરીના પડખી રહેવાની જરૂર છે. જ્યારે માતા પિતા પોતાની છોકરી માટે તેમના પસંદનો છોકરો પસંદ કરે છે અને તેના જોડે લગ્ન કરાવે છે ત્યારે છોકરીને 1 નહીં 2 નહીં કે 3 કે પછી 4 વર્ષે કોઈ પ્રોબ્લેમ આવે તો માતા પિતા એવું કહે છે કે તારી કિસ્મત છે, સમાજના ડરથી ચૂપ રહી જાય છે. ત્યારે પ્રેમ લગ્નમાં કંઈ થઈ જાય છે તો માતા પિતા કહે છે તમે જાતે પસંદ કરેલું છે આ પાત્ર તો તમે સંભાળી લો, કારણ કે સમાજ શું કહેશે. આ બાબતે માતા પિતા તેમની છોકરીને ક્યાંક ને ક્યાંક સાઇડલાઇન કરી દે છે જેના કારણે છોકરી આવા પગલાં ભરે છે અને આ બનાવો વધી રહ્યા છે. દરેક વખતે છોકરીઓ ખોટી નથી હોતી, તાળી એક હાથથી ન વાગે. એટલે માતા પિતાને પણ છોકરીઓને એવી રીતે જ ઉછેર કરવો જોઈએ કે એ તમારાથી દૂર ન જાય અને આવા કૃત્ય ન કરે. લવ જિહાદમાં ના પક્ષમાં અમે પણ નથી, પરંતુ પ્રેમ લગ્ન એ આખી અલગ વસ્તુ છે. ત્યારે છેલ્લે એટલું જ કહીશ કે છોકરીઓને એવું એન્વાયરમેન્ટ આપો, એને બેસીને પૂછો કે તને કોઈ પસંદ છે, એની પસંદ પહેલાં પૂછો, તમારા વિચારો એના પર થોપી ના દો. જ્યારે તેને ઘરમાં તેના પસંદની અહેમિયત પણ છે એવું અહેસાસ થશે તે દિવસથી આવા બનાવો બંધ થઈ જશે. તરુણ પ્રજાપતિ સાથે નિધિ જંસારી, લાઈવ 24 ન્યૂઝ, મહેસાણા.